माता की, भारत माता की, मन पर विराजमान भारतीय जनता पार्टी ना सब वरिष्ठ आगेवानो समय नो अभाव छे एटले हूँ बधाना नाम बोलतो नथी आ चूंटणी में भारतीय जनता पार्टी ना उम्मेदवारो वराचा रोड थी भाई श्री कुमार भाई आओ कुमार भाई 84 थी जंखराबेन कतारगाम थी विनू भाई कारण थी प्रवीण भाई सूरत पूर्व थी अरविंद भाई सूरत उत्तर थी कांति भाई कामरेड थी वीडी झालावाड़िया लिंबायत थी संगीताबेन उधना थी विवेक भाई मजरा थी हर्ष भाई सूरत पश्चिम थी पूर्णेश भाई ओलपाड़ थी मुकेश भाई भारत माता की जय बे हाथ ऊपर करीने बोलावीने आ बधाने आशीर्वाद आपो भारत माता की भारत माता की भारत माता की सूरतना मारा वाला भाइयों ने बहनों हूँ एरपोर्ट थी आवतो हतो समग्र मार्ग पर आज बीजो एक रोड शो थी गयो एटली मोटी संख्या में लोग रोड पर उभा रहा था आशीर्वाद आपी रहा था अने आप पण आ विशाल जनसागर अमने बधाने आशीर्वाद आपवा पधार्या छो ए बदल आप सौनो हृदयपूर्वक आभार मानु छो भाईओ बहनो गई काले सांजे मारे आवानू हतो गई काले सांजे सभानू आयोजन विचार्यू हतो परंतु भाइयों बहनों
चार दिवस चालतो तो ओखी ओखी आवे छे आवे छे आवे छे आवी आवियो आ बधु आवे छे आवे छे बधु एवुं ज होय छे के शुं आवे नहीं भाइयों बहनों आ चूंटणी विकासना मुद्दा पर आपने लड़ी रहा छे भाई आ सुरक्षा बलना मित्रों जरा अंदर की बाजू आई जाओ ना अंदर अगर जरा छूटा छवा यारो शाबाश भाई तमने तकलीफ पड़े ने मने दिल्ली में खबर पड़े थैंक यू दोस्तों भाइयों बहनों समग्र देश में विकास ना मुद्दा पर जारे जारे चर्चा निकले गुजराते जे प्रगति करी छे ए प्रगति नी चर्चा अवश्य थाय आ देश में बधाए एक बात स्वीकारी लीधी थी कि विकास की बात करनी हो तो भाई गुजरात अहीं उभू छे एनी तुलना में क्यों राज्य क्या उभू छे ए चर्चा था अने मानो के कोई बाबत में गुजरात पाछड़ होय तो पण चर्चा ए थाय अरे गुजरात पण आमां पाछड़ छे एनो अर्थ ए थयो के आ देश में आगळ होवुं वधारे सारू होवुं वधारे सारू करवुं एनो मापदंड तरीके गुजरात एक मापदंड बनी गयो भाई बहनों अने ना कारणे विकासनी आ वातने कारणे आजे गुजरात आ प्रगति नी ऊंचाई पर पहुंच्यू छे जे लोको अमने पूछे छे कि मोदी जी जवाब आपो तमे शू कर्यु अरे जवाब तो तमारे आपवानो छे आ देशना 70 वर्षनी आजादी में 50-55 वर्ष करता वधारे समय मात्र ने मात्र तमे राज कर्यु छे अने पंचायत थी पार्लामेंट सुधी तमारू एक चक्री शासन चालतो हतो अने तेम छताय दुनियाना देशो जे भारत आजाद थयो एना पछी आजाद थया तेम छताय विश्वमां सिरमोर बनीने केम उभा थया अने आ 125 करोड़ मारो हिंदुस्तान जहां शक्तिवान लोको छे सामर्थ्यवान लोको छे महान इतिहास छे उज्ज्वल परंपरा छे अने छताय दुनिया नी नजरों में भारत पाछळ केम आ बधी मुसीबत ने माटे मात्र ने मात्र तमे जवाबदार छो अने तमारा कारणे अने अमे तो हूँ गुजरात में मुख्यमंत्री हतो
તમે એવા ખાડા કરીને ગયા છો, એવા ખાડા કરીને એને પૂરતા પૂરતા અમારા 25 વર્ષ ઓછા પડે એવી તમે દશા કરી. અને ભારતમાં જઈને તો મેં જોયું, ભારત સરકારમાં બેઠા પછી તો મેં જોયું કે દેશનો કચ્છર ઘાણ કાઢી નાખ્યો છે આ લોકોએ, એવી દુર્દશા કરી છે. એમાંથી બહાર લાવવો હોય તો ભાઈઓ બહેનો કેટલા કપરા ચઢાણ કરવા પડે, કેટલા કપરા નિર્ણયો કરવા પડે એ તો મારું મન જાણે છે ભાઈઓ. પણ દેશે મારા પર ભરોસો મૂક્યો છે, પાછી પાણી કરે એ ગુજરાતી ધીરલો ના હોય. અરે હું તો સરદાર પટેલ અને મહાત્મા ગાંધીની આ ધરતીનું ધાવણ લઈને મોટો થયો છું, અને અમે પડકારોને પડકારનારા લોકો છીએ, અમે આફતોને અવસરમાં પલટવા વાળા લોકો છીએ, અમે દેશને સંકટોમાંથી બહાર લાવીને વિકાસની નવી ઊંચાઈ પર પહોંચાડનારા લોકો છીએ, અને અમારો ટ્રેક રેકોર્ડ છે. ભાઈઓ બહેનો, અમે જયારે સત્તામાં આવ્યા ગુજરાતમાં ત્યારે ગુજરાતનું બજેટ માંડ 10,000 કરોડ રૂપિયા હતું. ભાઈઓ બહેનો, આજે આંકડો આ ભારતીય જનતા પાર્ટીની કાબેલિયત, ભારતીય જનતા પાર્ટીની કુશળતા, ભારતીય જનતા પાર્ટીની ઈમાનદારી કે આજે 10,000 નું બજેટ હતું, અમે એને 1,71,000 પર લઈ આવ્યા. ભાઈઓ બહેનો, ક્યાં તમારા જમાનાનું ડચકા ખાતા 10,000 અને ક્યાં સોળે કળાએ ખીલતો આ 1,71,000 નું બજેટ. પણ એમને આંકડાની સમજણ નથી પડતી, કયો આંકડો ક્યાં બોલાય, કયો આંકડો ક્યાં મુકાય. જેના 8મા ધોરણના બાળકને જે સમજણ પડે, એની ગતાગમ ન પડતી હોય, એમને તો આ સમજાય કે ફેર પડવાનું નથી ભાઈ. પણ હું એમના માટે નથી કરતો, હું તો મારા 125 કરોડ દેશવાસીઓને હિસાબ આપી રહ્યો છું, કારણ જનતા જનાર્દન મારો માલિક છે, આ ગુજરાત મારો માલિક છે, હિન્દુસ્તાન મારો માલિક છે, અને એને પાઈ પાઈનો હિસાબ આપો, પલ પલનો હિસાબ આપો. અમે લોકશાહીને ભરેલા લોકો છીએ, એટલા માટે આપીએ છીએ. ભાઈઓ બહેનો, ગુજરાતમાં વિકાસ હતો એવું કે જે વારસામાં મળ્યો છે. એ વખતે રેવન્યુ આવક માળ 8,500 કરોડ હતી, આજે 1,12,000 કરોડ રૂપિયા. જો તમારા જમાનામાં વિકાસ હતો એવો તમારો દાવો હોય તો તિજોરીમાં પૈસા આવતા નહોતા, એનું કારણ શું? જતા હતા ક્યાં? સ્વીકાર કરો, કાં તો વિકાસ હતો નહીં, અને જો હતો તો જે વેરો આવતો હતો એ કોકણા ખિસ્સામાં જતો હતો. આ તમે જાહેરમાં સ્વીકાર કરો. 8,500 કરોડના રેવન્યુ આવક અમે 1,12,000 કરોડ ઉપર લઈ ગયા. ભાઈઓ બહેનો, વિકાસ માટેનો ખર્ચ માળ તમે 7,500 કરોડ કરતા હતા, આજે અમે એને 1,05,000 કરોડે પહોંચાડી દીધો. વિકાસને અમે ભરેલા છીએ, એટલા માટે પહોંચાડી દીધો. ભાઈઓ બહેનો, આ સુરત પહેલી વાર જયારે કાશીરામભાઈ રાણા મેયર બન્યા એ પહેલાનું સુરત જુઓ, અને અમે જ્યારથી અહીંયા સત્તામાં આવ્યા ત્યારનું સુરત જોયો, એક નાનકડા ગામડા જેવું લાગતું સુરત આજે હિન્દુસ્તાન અને દુનિયાના નકશામાં સુરત ચમકી રહ્યું છે, ચમકી રહ્યું છે. એના હીરા ચમકી રહ્યા જેવું નહીં, અહીંનો શિલ્પ ઉદ્યોગ ચમકી રહ્યો છે નહીં,
આખું સુરત દુનિયા આખામાં ચમકી રહ્યું છે. ભાઈઓ બહેનો, આ સ્થિતિ વિકાસને કારણે આવી છે. ભાઈઓ બહેનો, વિકાસ કેવી રીતે કરાય હું એક નાનકડું ઉદાહરણ આપું. આપણે ત્યાં તમને ખબર હશે દિવસમાં 15 વાર લાઈટ જતી રહે, ગરમી હોય લાઈટ જતી રહે, ઉદ્યોગ ધંધા હીરાની ઘંટી ચાલતી હોય લાઈટ જતી રહે. અને તમે જોયું હશે કે આપણા બધા રત્ન કલાકારો જયારે લાઈટ જતી રહે બધા બહાર ફરતા હોય, પછી બૂમ મારે આવી ગઈ લાઈટ આવી દોડો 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 બધા દોડે પાછા. એ દિવસો યાદ હશે, મને તો બરાબર યાદ છે. ભાઈઓ બહેનો, આજે વીજળી, અને એ વખતે શબ્દ વપરાતો કે લંગડી વીજળી, લંગડી વીજળી લંગડી છે, આવે છે ને જાય છે, આવે છે ને જાય છે. ભાઈઓ બહેનો, આજે 24 કલાક સતત વીજ પુરવઠો, એ એમનેમ નથી આવ્યો ભાઈ. એના માટે ઝીણામાં ઝીણી બાબતોની કાળજી લેવી પડી છે. ટ્રાન્સફોર્મર અમે આવ્યા એ પહેલા લગભગ 1.5-2 લાખ ટ્રાન્સફોર્મર હતા. અમને ખબર હતી કે ગુજરાતને ગામડે ગામડે વીજળી સરખી પહોંચાડવી હોય તો આ ટ્રાન્સફોર્મરની વ્યવસ્થા કરવી પડે. ટ્રાન્સફોર્મર બળી જાય ના પાડવે, ખેડૂતને કે વેપારીને કે ઉદ્યોગકારને તકલીફ પડે ના પાડવે. અમે લગભગ 12.5 લાખ ટ્રાન્સફોર્મર લગાવ્યા અને વીજળીને વ્યવસ્થિત પહોંચાડવાની દિશામાં કામ કર્યું. ભાઈઓ બહેનો, વીજ સબસ્ટેશન, વીજળીનું કારખાનું ગમે તેટલી વીજળી પેદા કરતું હોય પણ વીજ સબસ્ટેશનોનું નેટવર્ક ના હોય અને વીજળીને રેગ્યુલેટ કરવાની વ્યવસ્થા ના હોય તો ક્યારે ગ્રાહકો હોય તો વીજળી પહોંચે નહીં, વીજળી હોય તો એ કામમાં આવે નહીં. એ સમસ્યાના સમાધાન માટે અમારા આવતા પહેલા ગુજરાતમાં 50 વર્ષમાં માત્ર 720 સબસ્ટેશન હતા. ભાઈઓ બહેનો, ભારતીય જનતા પાર્ટીની સરકાર બન્યા પછી અમે 1700 વીજ સબસ્ટેશનો પહોંચાડીને આ લંગડી વીજળીને વિદાય આપી દીધી, કાયમ માટેને દેશવટો આપી દીધો. ભાઈઓ બહેનો, જે લોકો અમારી જોડે વિકાસની વાતો કરે છે, આ સુરતને એરપોર્ટ, તમે મને કહો ભાઈ, સુરતને વર્ષો વર્ષ એરપોર્ટ માટે લડાઈ કરવી પડી કે ના કરવી પડી? એરપોર્ટ માટે આંદોલન કરવા પડ્યા કે ના કરવા પડ્યા? કોંગ્રેસ સરકાર હતી ત્યારે તમારા ચપ્પલ ઘસી જતા કે નહોતા ઘસી જતા? આ વાતું ગાતું ધમધોકાર એરપોર્ટ બની ગયું કે નહીં બની ગયું? પહેલા ભાઈઓ બહેનો, અઠવાડિયામાં 1 વિમાનની સેવા જાય ને તો પણ આ લોકો કોંગ્રેસ વાળા પહેરા વેચીને વાતો કરતા હતા. આજે 18-18, 20-20 ફ્લાઇટો જાય. ભાઈઓ બહેનો, ધમધોકાર કેમ કરાય એ અમે કરી બતાવ્યું છે. અને મને ખબર છે સુરતના લોકોને ઇન્ટરનેશનલ એરપોર્ટ જોઈએ, જોઈએ ને, જોઈએ કે ના જોઈએ? તમે મને કહો, કોણ આપી શકે, કોણ આપી શકે? તમે નક્કી કરો કોણ આપી શકે. આ કોંગ્રેસ વાળા આપી શકે? આપી શકે? અરે અમે રેલવે સ્ટેશન, દુનિયામાં ઉત્તમમાં ઉત્તમ કક્ષાનું રેલવે સ્ટેશન આ સુરતમાં બનાવવાનું કામ કરી રહ્યા છીએ, એમણે કલ્પના ન કરી. ભાઈ, વિકાસ કોને કહેવાય એનો વ એમને આવડતો નથી, વ નથી આવડતો ભાઈઓ. અને એટલા માટે, અને એટલું જ નહીં, અમારો મતલબ માત્ર મોટા મોટા એરપોર્ટ બનાવવાનું નહીં, અમારા વિકાસનું લક્ષ્ય આ દેશનો સામાન્ય માનવી છે. એટલે અમે નક્કી કર્યું છે જે હવાઈ ચપ્પલ પહેરતો હોય એ પણ હવાઈ જહાજમાં ઉડતો હોય, હવાઈ ચપ્પલ વાળા માટે પણ હવાઈ જહાજ તો હોવું જોઈએ,
અને એટલા માટે પહેલીવાર ભારત સરકાર હિન્દુસ્તાન આવડો મોટો દેશ 50 વર્ષ આ પરિવારે રાજ કર્યું વાર તહેવારે દુનિયામાં ઉડી જનારા લોકો પણ ભારતમાં એવિએશન પોલિસી નહોતી બનાવી પહેલી વાર ભારતીય જનતા પાર્ટીની દિલ્હીમાં મોદી સરકાર બેઠા પછી એવિએશન પોલિસી બનાવવામાં આવી ભાઈઓ અને અમે નક્કી કર્યું છે કે જે નવા વિસ્તારો છે ટાયર 2 ટાયર 3 સિટી અમારું સુરત ભાવનગર મુંદ્રા જામનગર મીઠાપુર નલિયા ડીસા આ બધા નાના નાના મથકો ત્યાં પણ વિમાનો જવા જોઈએ અને 1 કલાકની મુસાફરી સુધી માત્ર 2,500 રૂપિયાની ટિકિટ 2,500 રૂપિયાની ટિકિટ ભાઈઓ બહેનો આ કામ કરવાનું કામ અમે કર્યું છે ભાઈઓ બહેનો મધ્યમ વર્ગનો માનવી એનું સપનું હોય એનું ઘરનું ઘર હોય ભાઈઓ બહેનો કોંગ્રેસે આટલા વર્ષ રાજ કર્યું એની યોજનામાં ક્યારે મધ્યમ વર્ગને મકાન જોઈએ એનો વિચાર જ ના આવ્યો અમારી સરકારે નિર્ણય કર્યો અને નોટબંધી પછી મકાન બનાવવા માંગતો મધ્યમ વર્ગનો માનવી જો 9 લાખ રૂપિયાનું મકાન એને બનાવવું હોય 4% વ્યાજમાં રાહત અને 4% વ્યાજ ભારત સરકાર પોતાની તિજોરીમાંથી ચૂકવશે જ્યાં સુધી લોન ન ચૂકવાય ત્યાં સુધી મને તમે કહો કે મધ્યમ વર્ગનો માનવી ઘર બનાવી છે કે ન બનાવી છે અને 12 લાખનું મકાન હોય તો 3% વ્યાજમાં રાહત અને એ વ્યાજ પર ભારત સરકારની તિજોરીમાંથી અપાય પહેલી વાર આ દેશમાં મધ્યમ વર્ગના માનવી માટે મકાનની યોજના બનાવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું ભાઈઓ બહેનો આપણો ગરીબ માનવી હું જયારે પ્રધાનમંત્રી બન્યો તો મને લોકોની પત્રો આવ્યા કેવા પત્રો કે સાહેબ મારી ઉંમર આટલી થઈ છે મને 7 રૂપિયા પેન્શન મળે છે મારું પેન્શન વધારો કોઈનો પત્ર આવે મારું પેન્શન 15 રૂપિયા છે પેન્શન વધારો કોઈ વિધવા બહેનનો પત્ર આવે કે મારું પેન્શન 180 રૂપિયા છે પેન્શન વધારો મેં સરકારના બધા અધિકારીઓને બોલાવ્યા મેં કહ્યું ભાઈ આ શું છે મામલો આ 7 રૂપિયા તો રિક્ષા ભાડું થઈ જાય એને પૈસા લેવા જાય તો આ તમે શું માંડ્યું છે ભાઈઓ બહેનો તમને આશ્ચર્ય થશે આ ગરીબોના નામે વાતો કરનારા લોકો અને ગરીબોને ગરીબ બનાવવાના ષડયંત્ર કરવા વાળા લોકોએ આ દેશના ગરીબ જેને સરકારમાંથી પેન્શન મળે 7 રૂપિયા 10 રૂપિયા 15 રૂપિયા 25 રૂપિયા 80 રૂપિયા અમે આવીને નક્કી કર્યો ગમે તે વ્યક્તિ હોય ઓછામાં ઓછા 1,000 રૂપિયા પેન્શન મળવું જોઈએ અને આપવાનું ચાલુ કરી દીધું અને સરકારની તિજોરી પર 12,000 કરોડ રૂપિયાનો બોજ આવ્યો અમે વહન કર્યો કારણ કે આ દેશનો ગરીબ સમાનદર જીવે એના માટે મેં કામ કર્યું ભાઈઓ બહેનો મારે વિજયભાઈ રૂપાણીને અભિનંદન આપવા છે એમણે શ્રમિકો માટે 10 રૂપિયામાં ભોજન એક એવી યોજના બનાવી જેના કારણે ગરીબ માણસ કામ કરતો હોય રિક્ષા ચલાવતો હોય માલ ઉપાડતો હોય રેલવેનો કુલી હોય એને જઈને ક્યાં ખાવું હોય તો 10 રૂપિયામાં ભોજન મળી રહે અને એના શરીરને પણ તાકાત મળી રહે માટેનું કામ અમારા વિજયભાઈ રૂપાણીની સરકારે કર્યું ભાઈઓ બહેનો કોઈએ કલ્પના કરી છે કે આ દેશમાં 90 પૈસામાં વીમો ઉતરે કોઈએ કલ્પના કરી છે કા 1 મહિનાનો 1 રૂપિયા ઉપર વીમો ઉતરે આ દેશનો મધ્યમ વર્ગનો માનવી હોય નિમ્ન મધ્યમ વર્ગનો માનવી હોય ગરીબ માનવી હોય 18 કરોડ લોકો નાનો આંકડો નથી ભાઈઓ 18 કરોડ લોકોનો વીમો એટલે એકંદરે 18 કરોડ પરિવારો આવરી લીધા એમણે આ 90 પૈસા વાળો 1 રૂપિયા વાળો વીમો ઉતરાયો અને એમના કુટુંબમાં આફત આવી તો વીમા દ્વારાથી જે વીમો ઉતરાયો તેમાંથી 1,800 કરોડ રૂપિયા ભાઈઓ બહેનો 1,800 કરોડ રૂપિયાની મેં જાહેરાત કરી હોય ને
તો છાપાઓમાં ચમકતું હોય ચમકતું હોય, મોદી તો ગરીબોના બેલી, મોદીએ ગરીબોને 1,800 કરોડ રૂપિયા આપી દીધા અને જ્યાં સુધી હું જીવું ત્યાં સુધી લોકો કમર દબાવ્યા કરે, એટલી બધી મોટી કામ હતું સાહેબ. લેકિન અમે વ્યવસ્થા એવી કરી કે રાજકીય આટાપાટા કર્યા વગર 1,800 કરોડ રૂપિયા આવા પરિવારોને ચૂકવાઈ ગયા. મુસીબતની વેળાએ એ પૈસા એ કુટુંબના કામમાં આવી ગયા. ભાઈઓ બહેનો, દેશ કેમ ચલાવાય, સમાજને કેવી રીતે કામમાં આવાય, એના કામો કરવા વાળી વાત આ કરનાર અમે લોકો છે. અમારો હીરા ઉદ્યોગ, અમારો ટેક્સટાઇલ ઉદ્યોગ, એ સો કલાએ ખીલે, દુનિયા આખામાં એનું નામ ચકમકે, એના માટે પ્રોગ્રેસિવ નીતિ બનાવવાનું કામ કોઈ કર્યું હોય તો અમે કર્યું છે. અરે રફ હીરા, રશિયાના રાષ્ટ્રપતિ પુતિન આવ્યા હતા, મેં સુરતના હીરાવાળાઓની મીટિંગ કરાવી દીધી દિલ્હીમાં, પહેલી વાર થઈ. અને આજે રશિયાએ પોતાના રફ ડાયમંડ આ ગુજરાતની ધરતી પર આવીને બતાવવા માટેનો ફેસલો કરી દીધો સાહેબ. અને ગુજરાત સરકારે પણ અને ભારત સરકારે મળીને એના માટેની યોજના કરી, જેના કારણે હવે રફ ડાયમંડ માટે વિદેશોમાં આપણે ચક્કર નહીં મારવા પડે. ઘર આંગણે અને નાનો માણસ પણ ઈચ્છે તો કામ કરી શકે, એ કામ કરવામાં અમે સફળ થયા છીએ અને એ દિશામાં અમે કામ કર્યા છે. ભાઈઓ બહેનો, કોંગ્રેસ પાર્ટી એનું કામ કરવાનું કલ્ચર કર્યું, બધું પહેલા પોતાનું પૂરું કરવાનું. ભાઈ ભત્રીજો, દીકરો દીકરી, જમાઈ, વર મરો કન્યા મરો, પણ કોંગ્રેસનું તરફાણું ભરો, આજ એમનો કારોબાર. અને જ્યાં સુધી એમનું ના થાય ત્યાં સુધી કામ આગળ વધે જ નહીં. કોંગ્રેસની બધી સરકારો, રાજ્યની હોય, કેન્દ્રની હોય કે મ્યુનિસિપાલિટીની હોય, આ એમના ગળથૂથીમાં છે, એમના ચરિત્રમાં છે. અને કોંગ્રેસ એટલે અટકાના, લટકાના ઓર ભટકાના. કોઈ કામને અટકાવવું કેમ, કોઈ કામને લટકાવી કેમ દેવું અને કોઈ કામને ભેખડે કેમ ભરાવી દેવું, આ એમની માસ્ટરી. તમે મને કહો, આપણી નર્મદા યોજના, સરદાર વલ્લભભાઈ પટેલે સપનું જોયું હતું, અમારો કચ્છ કાઠિયાવાડ પાણી વિના તળબળતો હતું, આખો અમારો કચ્છ કાઠિયાવાડ ખાલી થતો હતો. પંડિત નહેરુ આવીને પથ્થરો મૂકી ગયા હતા. પણ આવડી મોટી યોજના અટકાવવી કેમ, કોંગ્રેસની માસ્ટર અટકાવી. પછી કાયદાકીય ગૂંચોમાંથી મુક્તિ થઈ તો લટકાવી રાખી, અને છેલ્લે ભટકામાં બાકી ન રાખ્યો. આ તો આપણી સરકાર બની અને આ ગુજરાતના ગામડાઓમાં કચ્છ કાઠિયાવાડની ધરતી પર માં નર્મદા રેલાવા માંડી. ભાઈઓ બહેનો, એમનું કામ હતું અટકાના, લટકાના, ભટકાના. આજે મેં બાબા સાહેબ આંબેડકરની સ્મૃતિમાં દિલ્હીમાં સવારે ભવ્ય ભવનનું ઉદઘાટન કર્યું, એક રિસર્ચ સેન્ટરનું ઉદઘાટન કર્યું. 1992માં ફાઇલ ઉપર નિર્ણય થયો છે. 1992 થી લઈને જ્યાં સુધી નરેન્દ્ર મોદીની સરકાર ના બની ત્યાં સુધી એ ફાઇલ જ જડતી નહોતી. બોલો, અટકાના, લટકાના, ભટકાના. આ જીએસટી 7 વર્ષ સુધી લટકતો રહ્યો અને હવે જયારે લાયા તો એને ભટકાવવામાં પડ્યા છે, ઊંધું બોલી રહ્યા. ભાઈ બહેનો, સમાજમાં, આપણા ગુજરાતમાં ઔદ્યોગિક વિકાસ કોંગ્રેસની સરકાર હતી. આખા સમુદ્રી તટ પર વાપી હોય, અંકલેશ્વર હોય, જામનગર હોય, જેટલા ઉદ્યોગો હતા, ભાવનગર સહિત બધા પટ્ટાના,
રાતોરાત તાળા મારી દીધા હતા પર્યાવરણના નામે, રાતોરાત સરકારને કોર્ટમાં જવું પડ્યું, પ્રતિનિધિમંડળ લઈ જવા પડ્યા, અને જયારે હું મનમોહનસિંહજીને મળતો હતો સાંભળી લેતા હતા, ખબર જ ન પડે એ હા બોલે છે કે ના બોલે છે. ભાઈઓ બહેનો, અટકાના લટકાના ભટકાના એની સામે ભારતીય જનતા પાર્ટીએ સરકારમાં એક એવું કલ્ચર લાવી છે, સ્કિલ સ્કેલ અને સ્પીડ આ ત્રણ મંત્રોને અમે પકડ્યા છીએ. એક તો પરફેક્ટ સ્કિલ હોવી જોઈએ કામ માટેની, સ્કેલ બહુ મોટો હોવો જોઈએ, અને સ્પીડ સમયસર ચાલવું જોઈએ કામ. ભાઈઓ બહેનો, મેં આજે આંબેડકર ભવનનું ઉદઘાટન કર્યું, એક મહિનો વહેલા પૂરું કરી દીધું, અને લોકો જઈને આજે મને કહેતા હતા સાહેબ આ તો વિજ્ઞાન ભવનને ટક્કર મારે એવું કામ થયું છે. અહીંયા અમે નક્કી કર્યો શાળાઓમાં ટોયલેટ બનાવવા છે તો સ્કીલ એનો ડિઝાઇન બધું નીચે સુધી આપ્યો, અને એના ફોટા મોબાઈલ ફોન પર અપલોડ કરવા માટેનું કમ્પલસરી કર્યું. સ્કીલ ટેકનોલોજી સ્કેલ અમે નક્કી કર્યું, બધી શાળાઓમાં એક સાથે કામ કરો, 5 લાખ ટોયલેટ એક વર્ષમાં બનાવવાનું નક્કી કર્યું, કરી દીધા. ભાઈઓ બહેનો, દેશભરમાં ટોયલેટ બનાવવાનું કામ કર્યું, સ્પીડ 5 કરોડ ટોયલેટ બનાવવાનું કામ કરવાની દિશામાં અમે આગળ વધ્યા. અને મારે ઉત્તર પ્રદેશને તો અભિનંદન આપવા છે, બહેનોની ઇજ્જતનું કામ છે શૌચાલય બનાવવા. જે બહેનને ખુલ્લામાં શૌચાલય જવા પડતા હોય ને એને ખબર પડે કે કેવી મુસીબત થતી હોય છે, સૂર્ય હાથ મે ત્યાં સુધી રાહ જોવી પડતી હોય છે. 5 કરોડ અમે સંડાસ બનાયા, અને એના મારા યોગીજીએ ઉત્તર પ્રદેશમાં એનું નામ આપ્યું ઇજ્જતગઢ, સંડાસનું એમણે નામ આપ્યું ઇજ્જતગઢ. ભાઈઓ બહેનો, વિકાસને કેવી રીતે કરાય, સ્કેલ સ્કીલ અને સ્પીડના આધાર પર કેવી રીતે આગળ વધાય એને લઈને અમે ચાલીએ છીએ. ભાઈઓ બહેનો, કોંગ્રેસ પાર્ટી હતાશ થઈ ગઈ છે, નિરાશ થઈ ગઈ છે, ચારે બાજુથી બધું સાફ થઈ ગયું છે. કોઈ કલ્પના કરે કે આસામ જેવા રાજ્યમાં કોંગ્રેસ હારે, સાફ થઈ ગઈ. મણિપુરમાં કોંગ્રેસ સાફ થઈ ગઈ, બિહારમાં એ કઈ બચ્યું નહીં, ઉત્તર પ્રદેશમાં કચ્છર ગાંવ બની ગયો, મહારાષ્ટ્રમાં ભાજપે જીત મેળવી, કોંગ્રેસની વિદાય થઈ ગઈ, ગોવામાં કોંગ્રેસની વિદાય થઈ ગઈ, મધ્યપ્રદેશમાં કોંગ્રેસ ના બચી, છત્તીસગઢમાં કોંગ્રેસ ના બચી, ઝારખંડમાં કોંગ્રેસ ના બચી, ઉત્તરાખંડમાં કોંગ્રેસ ના બચી, રાજસ્થાનમાં કોંગ્રેસ ના બચી. આખા નકશા ઉપર સૂક્ષ્મદર્શક યંત્ર લઈને જુઓ તો પણ પંજો નજરે નથી ચડતો. ભાઈ, જેના આખા દેશે રવાના કર્યા, અને હમણાં તો ઉત્તર પ્રદેશમાં ચૂંટણી આવી, સાફ થઈ ગયું કે નહીં થઈ ગયું? અહીંયા સુરતમાં અમેઠી વાળા રહે છે ભાઈ, અમેઠી પતી ગયું કે ના પતી ગયું? રાયબરેલી ગયું કે ના ગયું? આખું ઉત્તર પ્રદેશ એમનો તળિયા ઝાટક થઈ ગયો. ભાઈઓ, ત્યારે નિરાશામાં ડૂબેલ હતાશ થયેલા લોકો, ભાઈઓ બહેનો, માન મર્યાદા ખોઈને વાતો કરતા થયા છે. લોકતંત્રમાં શોભે નહીં એવી ભાષાનો પ્રયોગ કરવા માંડ્યા છે. આજે કોંગ્રેસના એક જવાબદાર નેતાએ નિવેદન કર્યું, અને સામાન્ય માણસ નથી, અત્યંત વિદ્વાન પરિવારમાંથી આવે છે, એમના કુટુંબના બધા સભ્યો ઉત્તમમાં ઉત્તમ યુનિવર્સિટીઓની ડિગ્રીઓ ધરાવે છે, પોતે ભારતના રાજદૂત તરીકે વર્ષો સુધી દુનિયામાં કામ કરેલું છે, જેમ આઈએએસ હોય છે આઈપીએસ હોય છે
એને ફોરેન સર્વિસ હોય છે, એ ફોરેન સર્વિસના મોટા અફસર રહ્યા છે. મનમોહનસિંહજીની સરકારમાં ખૂબ જવાબદાર મંત્રી રહ્યા છે. આવું જેમનું બેકગ્રાઉન્ડ હોય, આવું જેમનું ઊંચું શિક્ષણ હોય, જેમના કુટુંબના બધા જ લોકો એક કરતા એક ચઢિયાતા હોય એવા સામર્થ્યવાન લોકો હોય, એમણે આજે એક નિવેદન કર્યું. શ્રીમાન મણિશંકર અય્યર, એમણે કહ્યું આ મોદી તો નીચ જાતિનો છે, આ મોદી તો નીચ છે. ભાઈઓ બહેનો, આ અપમાન ગુજરાતનું છે કે નહીં? આ અપમાન ગુજરાતનું છે કે નહીં? આ અપમાન ભારતની મહાન પરંપરાનું છે કે નહીં? અરે આ તો મોગલાઈ માનસિકતા છે. જા ઊંચ નીચના કુસંસ્કાર હિન્દુસ્તાનમાં તમે નાખ્યા, અને આ દેશમાં આ મોગલાઈ સંસ્કાર એવા હતા કે જેના કારણે ગામડામાં કોઈ ભૂતકાળમાં સારા કપડાં પહેરીને નીકળે તો પણ આ મોગલાઈ સંસ્કારવાળાઓને સહન નહોતા થતા. એમને તકલીફ પડે કે સારો કપડાં ધોયેલા, ઇસ્ત્રી કરેલા, મોંઘા કપડાં પહેર્યા ને, અરે ગામમાં કોઈ વરઘોડો કાઢે જો ઘોડે બેઠો તેનું આવી બનતું હતું. આ માનસિકતા, આ મોગલાઈ માનસિકતા, સલ્તનતની માનસિકતા, જેના કારણે બીજાને નીચ તરીકે જોવા. ભાઈઓ બહેનો, તમે અમને ગધેડા કીધા, તમે અમને ગંદી નાળીના કીડા કીધા, તમે અમને નીચ જાતિના કીધા, તમે અમને નીચ કીધા, પણ અમે અમારા સંસ્કાર અનુસાર જ જીવવા ટેવાયેલા છીએ. 18 તારીખે મતપેટીઓ બતાવશે કે ગુજરાતના સંતાનને આ પ્રકારની ભાષા વાપરો, એનો બદલો ગુજરાત કેવી રીતે લેતું હોય છે એ તો તમને 14મી તારીખે જ્યારે એકે એક ગુજરાતી કમળના નિશાન પર બટન દબાવશે ને, ત્યારે તમને ખબર પડશે કે આ નીચ શબ્દ શું અર્થ થાય છે. હું જરાક આપે મને 14 વર્ષ સુધી મુખ્યમંત્રી તરીકે જોયો છે, આપે મને પ્રધાનમંત્રી તરીકે જોયો છે, એવું કોઈ કામ કર્યું છે ને કે જેના કારણે આ દેશના કોઈ પણ નાગરિકને નીચું જોવું પડે? મને પૂરી તાકાતથી જવાબ આપો, આ દેશના કોઈ પણ નાગરિકને નીચું જોવું પડે? કોઈ પણ નીચ કામ ન કર્યું છે? ક્યારે મેં ઊંચ અને નીચનો વિચાર કર્યો છે? કોંગ્રેસના મહારથીઓ ચૂંટણી પરાજય સામે હોવાના કારણે તમે માનસિક સંતુલન ગુમાવીને, ભલે તમે મને નીચ જાતિનો કહેતા હો, મને નીચ કહેતા હો, પણ મને એનો જરાય દુઃખ નથી. કારણ હું સમાજમાં સૌથી છેવાડે બેઠા છે ને, જેની સેવા માટે ગાંધીજી સંદેશ આપીને ગયા છે એમના માટે જિંદગી ખપાવું છું. એ લોકોની વચ્ચે બેસવું, આ દેશના ગરીબો વચ્ચે બેસવું, આ દેશના દુખિયારો વચ્ચે બેસવું, એને જો તમે નીચ લાગતું હોય, નીચા જોડું લાગતું હોય, નીચ જાતિ લાગતી હોય, તો તમારી વાતો તમને મુબારક, મને તો માર્યો, મારો આ બેકગ્રાઉન્ડ મુબારક. મને ગર્વ છે, ભલે હું નીચ જાતિ નો હોઉં, ભલે હું નીચ હોઉં, પરંતુ ઉચ્ચ કામો કરીને રહેવાનો છું, એ મારા સંસ્કાર છે.
દેશભરના દેશભરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને જાહેર જીવનના મૂલ્યોમાં વિશ્વાસ કરતા સૌ નાગરિકોને હાથ જોડીને વિનંતી કરું છું કે જેમણે મારા માટે આવા શબ્દ પ્રયોગો કર્યા છે આ દેશના પ્રધાનમંત્રી માટે આવા શબ્દ પ્રયોગો કર્યા છે ગુજરાતના એક દીકરા માટે આ પ્રકારના શબ્દ પ્રયોગો કર્યા છે એમની વિરુદ્ધમાં કોઈ પણ એક પણ શબ્દ બોલે નહીં કોઈ પણ પોતાના ટ્વિટર વગેરે પર એક શબ્દ એમની વિરુદ્ધમાં ના બોલે એમણે જે કર્યું એમને મુબારક પણ તમારા દિલમાં આ પ્રકારની માનસિકતા સામે રોષ હોય તો 14મી તારીખે અને 9મી તારીખે ગુજરાતમાં જે મતદાન થાય 9મી તારીખે સુરતને મતદાન કરવાનું છે 14મી તારીખે ઉત્તર ગુજરાતને મતદાન કરવાનું છે 9મી તારીખે કચ્છ કાઠિયાવાડને મતદાન કરવાનું છે કમળના નિશાન પર બટન દબાવીને ઉચ્ચ કામ કરીને આપણે બતાવીએ નીચનો જવાબ આ જ હોઈ શકે મને ભલે નીચ કહો મને ભલે નીચ જાતિનો કહો પણ મારી તમને વિનંતી છે કે કોઈ મર્યાદા કોઈ ગુમાવે નહીં કોઈ અપશબ્દ બોલે નહીં જાહેર જીવનનું માન મર્યાદા એ ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર છે અને એ સંસ્કાર આપણે બતાવીએ અને ચૂંટણીમાં લોકશાહી માર્ગે આ પ્રકારના તત્વોને પાઠ ભણાવવા માટેનો ઉત્તમ રસ્તો મતપેટી છે કમળના નિશાન પર બટન દબાવો એ જ એનો માર્ગ છે ભાઈ ગુજરાતે ઘણા અપમાન સહન કર્યા છે હું 13 વર્ષ મુખ્યમંત્રી રહ્યો 13-14 વર્ષના એ ગાળામાં અનેક અપમાન સહન કર્યા છે મોતના સોદાગર કીધા અમને જેલમાં પૂરવા માટેના ષડયંત્રો રચ્યા અમારી અડધી સરકારને જેલમાં ઠોકી દેવા માટેની પેરવીઓ ચાલતી ભાઈઓ બહેનો જુલ્મ કરવામાં કશું બાકી નથી રાખ્યું હું 3 વર્ષથી ત્યાં બેઠો છું બદલાની ભાવનાથી આજ સુધી એક પણ પગલું લીધું નથી અને હું દેશવાસીઓને કહું છું એ મારો માર્ગ નથી એ માર્ગે અમે ક્યારેય જવાના નથી જાહેર જીવનના મૂલ્યો માટે અમે કામ કરવાના છે ભાઈઓ બહેનો નોટબંધી કરીને કોંગ્રેસ વાળા રડે છે એમને રડવાનું કારણ શું છે એ તમે ભલી ભાંતિ જાણો છો તમે મને કહો ભાઈ નોટબંધીના કારણે તમારા કોઈનું કઈ લૂંટાણું જવાબ આપો કઈ લૂંટાણું તમારું કઈ ગયું તમારા કોઈ કાળા નાણાં ગયા તમારા છુપાવેલું ધન ગયું તમારું કઈ લૂંટાણું તમને કઈ આંખમાંથી આંસુ આવ્યા આ 12 મહિના પછી પણ કોંગ્રેસ રડે છે કેમ જેમનું લૂંટાણું હોય જ રડે કે ના રડે ભાઈ જેમની પાસે આ પ્રકારનું હોય અને ભાઈઓ બહેનો તમને જાણો આ કાશ્મીરની ધરતી પર આ નોટબંધીને કારણે બેંકોમાં કેવા કારોબાર ચાલતા તે બધું ખબર પડી અને એમને બધા ખેરખાઓ આજે દિલ્હીની તિહાર જેલમાં સડી રહ્યા છે એ આ નોટબંધીના કારણે છે ભાઈઓ બહેનો કોંગ્રેસ પાર્ટીને નોટબંધી ના ગમે કોંગ્રેસ પાર્ટીને સર્જિકલ સ્ટ્રાઇક ના ગમે કોંગ્રેસ પાર્ટીને દેશના જવાનોને 1 રેન્ક 1 પેન્શન મળે ન ગમે કોંગ્રેસ પાર્ટીને કાશ્મીરની ધરતી પર સામીએ છાતીએ
આતંકવાદીઓનો ખુરદો બોલાતા હોય, અમારા જવાનો એ પણ ન ગમે, બે સેન્ચુરી કરી દીધી અમારા સેનાએ, બે સેન્ચુરી કરી. જમ્મુ કાશ્મીરની પોલીસે પરાક્રમ કરી બતાવ્યું. અરે આ પોલીસ પહેલા પણ હતી, આ જમ્મુ કાશ્મીરની પોલીસ આજે હિન્દુસ્તાનના લોકોની, જમ્મુ કાશ્મીરના લોકોની રક્ષા માટે જે રીતે મહેનત કરી રહી છે, સમગ્ર દેશને જમ્મુ કાશ્મીરની પોલીસ માટે ગર્વ થાય. સેના સાથે, બીએસએફ સાથે, સીઆરપીએફ સાથે જમ્મુ કાશ્મીરની પોલીસ ખભે ખભો મેળવીને કામ કરી રહી છે. આ ભારતીય જનતા પાર્ટીના રાજ્યમાં શક્ય બનતું હોય છે. ભાઈઓ બહેનો, નોટબંધીને કારણે 2.5 લાખ કંપનીઓ એવી ધ્યાનમાં આવી, 2.5 લાખ નાનકડી ઓરડી હોય, માંડ બે ખુરશી ને એક ટેબલ મુકાય એવી ઓરડીમાં 200-200 કંપનીઓ ચાલે, અને કંપનીઓ કેટલીક તો એવી એક એક કંપનીનું 1000-1000 બેંકોમાં ખાતા હોય, 1000-1000 ખાતા. આપ એક ગરીબ માણસે બેંકમાં ખાતું ખોલાવવું હોય તો ભુજના જમાનામાં એને તમ્મર આવી જતા હતા, બિચારો બેંકના દરવાજે નહોતો જતો, અને સાહુકાર પાસેથી મોટા વ્યાજે પૈસા લઈને જિંદગી જીવવા મજબૂર થતો હતો. ભાઈઓ બહેનો, 2.5 લાખ કંપનીઓ, આવી કંપનીઓ, અરે સુરતમાં સરકારે એક કંપનીને તાળું માર્યું હોય, એક કંપનીને તાળું માર્યું હોય તો સુરતની અંદર હડતાલ પડી જાય, મોદીના પૂતળા ભરતા હોય. ભાઈઓ બહેનો, 2.5 લાખ કંપનીઓને તાળા મારી દીધા, દેશમાં ચૂંચા નથી થતી, એમને ખબર છે કે પાપ કેવડા મોટા કર્યા હતા. ભાઈઓ બહેનો, આ પ્રકારની જે પ્રવૃત્તિ છે એની સામે અમારી લડાઈ છે. હજુ તો મેં 5000 કંપનીઓના તાણા વાણા જરા જુદા કર્યા, માત્ર 5000 કંપનીઓમાં 4000 કરોડ રૂપિયાનો કાળો કારોબાર ધ્યાનમાં આવ્યો છે. ભાઈઓ, હજુ તો 2.5 લાખ કંપનીઓની એનું પોસ્ટમોર્ટમ કરવાનું ચાલે છે. આપ મને કહો ભાઈ, દેશના ગરીબોનું જેમણે લૂંટ્યું છે એ ગરીબોને પાછું મળવું જોઈએ કે ના મળવું જોઈએ? ભ્રષ્ટાચાર સામે મારે લડવું જોઈએ કે ના લડવું જોઈએ? કાળા ધનમાં અમે લડવું પડે કે ના લડવું પડે? ગરીબને એના પૈસા અપાવવા જોઈએ કે નહીં અપાવવા જોઈએ? ગરીબને એનો હક આપવો જોઈએ કે ના આપવો જોઈએ? અને એટલા જ માટે ભાઈઓ બહેનો, મેં બીડું ઉઠાવ્યું છે, આ દેશને બરબાદ કરનાર આ પ્રકારના બધા તત્વોને નશ્યત કરવા માટે. ભાઈઓ બહેનો, 5 વાગે ચૂંટણી પ્રચાર પૂરો થાય છે. હવે વધારે મારે લાંબુ ન બોલવું જોઈએ, પણ સુરતની ધરતી પરથી, તાપીના કિનારેથી 9મી તારીખે જ્યાં જ્યાં મતદાન છે, એ કચ્છ હોય, કાઠિયાવાડ હોય કે દક્ષિણ ગુજરાત હોય, આપ સૌને મારી નમ્ર અપીલ છે કે ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે, આપણે બધાએ મતદાન કરવા જવું જોઈએ. અને ગુજરાતને વિકાસના પંથે વધુ તેજ ગતિથી વધુ નવી ઊંચાઈઓ પર પહોંચાડવા માટે કમળના નિશાન પર બટન દબાવીને ભારતીય જનતા પાર્ટીને ભવ્ય વિજય અપાવો, અને 151થી ઓછો એકે નહીં, 151થી એક પણ ઓછો નહીં, મારી સાથે ગોયલો મુઠ્ઠી બંધ કરીને બોલો, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ ધન્યવાદ. અને સૌ ગુજરાતવાસીઓને, ખાસ કરીને 9મી જેમનું મતદાન છે, અંતઃકરણપૂર્વક શુભકામનાઓ. ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ આદરણીય વડાપ્રધાનશ્રીનો. ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર, આપ સૌ વિવિધ વિસ્તારોમાંથી આવેલા મોટી સંખ્યામાં ઉમટી પડેલા સમર્થકો અને પરિવારજનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.